In this video, we'll discuss about the water purification, in which we are going to discuss the process of disinfection in water purification process. So let's start with the video. The third part of the water filtration is the disinfection process. Some of the bacteria pass through filter even after the filtration, which must be killed before the consumption of the water. So બેક્ટેરિયા જે રહી જાય છે ફિલ્ટરેશન પછી એને પણ તમારે કિલ કરવા પડશે, બરાબર છે. એવું ન થાય કે ડિસઇન્ફેક્શન કર્યા પહેલા જ તમે વોટર જે છે એ તમે ડ્રિંક કરી લ્યો અને એનાથી બની શકે કે તમને કોઈ ડિઝીઝ થઈ જાય, એનાથી તમને કોઈ ડિઝીઝ થઈ જાય. So therefore the disinfection of public water supply needs to be done, and disinfection is the final step of water purification. Previously, solutions of sodium hypochlorite were used in small towns, but અત્યારના ઘણા યુએસથી chlorination is used for public water supply. So આની અંદર જે મેથડ્સ ડિસ્કસ કરવાના છે એ છે chlorination, ozonation and use of UV light for disinfection process. For the disinfection process. So એક simple ડેમોન્સ્ટ્રેશન એક ઇન્સ્ટ્રુમેન્ટ જે છે જેમાં ક્લોરિનેશન જે છે એ થાય છે. સો ક્લોરિનેશન માટે એક બે સિસ્ટમ જે છે, એક છે શોક ક્લોરિનેશન, જેમાં ક્લોરિનેશન માટે ક્લોરિનનું કોન્સન્ટ્રેશન આપ્યું છે 50 to 100 ppm, ઓકે, એન્ડ કોન્ટેક્ટ ઓફ એટલીસ્ટ 6 hours, એટલે 6 hours માટે હોલ્ડ કરવું પડે. એક છે કન્ટિન્યુઅસ ક્લોરિનેશન સિસ્ટમ્સ ફોર રિકરિંગ બેક્ટેરિયલ કન્ટામિનેશન પ્રોબ્લેમ્સ, અને સાથે એક મેઝરેબલ એમાઉન્ટ ઓફ ફ્રી ક્લોરિન જે છે એનું પણ તમારે ધ્યાનમાં લેવાનું છે. હવે ક્લોરિનના ટર્મ્સ શું છે સમજીએ પહેલા. ક્લોરિનનો ડોઝ શું છે? હવે હું એમ કહું ક્લોરિન ડોઝ એડ કરવો છે, ઓકે, તો એક ટોટલ કેટલું એડ થયું? ક્લોરિન ડિમાન્ડ જે છે ઇનઓર્ગેનિક ફોર્મની અંદર, હવે કમ્બાઇન્ડ રેસિડ્યુઅલ ક્લોરિન છે ઓર્ગેનિક ફોર્મની અંદર, અને ફાઇનલી જે છેલ્લે વધશે એ છે ફ્રી રેસિડ્યુ, એ છે ફ્રી રેસિડ્યુ. ક્લોરિન ડોસેજ લે ક્લોરિન ડિમાન્ડ, નેક્સ્ટ છે કમ્બાઇન્ડ ક્લોરિન રેસિડ્યુઅલ ક્લોરિન, નેક્સ્ટ જે છે એ છે ફ્રી રેસિડ્યુઅલ ક્લોરિન. હવે આ ક્લોરિન ડિમાન્ડ છે ઇનઓર્ગેનિક, પછી છે આવશે ઓર્ગેનિક, અને જે ફાઇનલી કિલ કોણ કરશે? જે આ રેસિડ્યુઅલ ક્લોરિન જે છે, બરાબર, આ જે રેસિડ્યુઅલ ક્લોરિન જે છે એ જ બેક્ટેરિયાને જે પ્રેઝન્ટ છે એને કિલ કરશે. Okay, so chlorine remaining after combining with organic matter, okay, is basically the free residual chlorine which kills the bacteria, and bacterial kill rate is proportional to the concentration of the free residue. હવે ક્લોરિનેશનમાં બેસિકલી શું કરીએ છીએ, ટેબ્લેટ્સ પણ અવેલેબલ છે. બીજી એક ટેકનિક જે છે ઇટ ઇન્વોલ્વ્સ આઈ થિંક રિલીઝ ઓફ ક્લોરિન ગેસ. હવે તમારે એમાઉન્ટ છે એ તમારે ડિસાઇડ કરવી પડશે. એ એક્સપેરિમેન્ટ્સ થ્રુ તમે ડિસાઇડ કરો કેટલું ક્લોરિન આપણે એડ કરવું પડશે. અને બીજું જે ધ્યાનમાં રહેવાનું છે એ છે ટાઈમ. ઓકે, એ છે ટાઈમ જે છે એ મેટર કરશે. એમને એવું થાય કે ટાઈમ તમે બહુ ઓછો આપ્યો, ઓકે, એવું પણ ન થવું જોઈએ. ઓકે, સો ધ એમાઉન્ટ ઓફ ધ ક્લોરિન બેઝિકલી the amount of chlorine which is required is dependent on the organic matter and the number of microorganisms present in the water and the time required for the chlorine to act. કે જે ડ્યુરેશન જે પણ ટાઈમ પીરિયડ ફિક્સ કરવો પડે. હવે હું એમ કહું હાઈ કોન્સન્ટ્રેશન ઓફ ક્લોરિન હોય તો ફટાફટી માઇક્રોબ્સને કિલ કરી નાખશે. Okay, therefore the amount of chlorine required for disinfection is called chlorine demand. Okay, and જ્યારે વોટરને આપણે ક્લોરિનેટ કરીએ it basically contains about 0.1 to 0.2 ppm of residual chlorine which reaches to a concentration to this concentration after 20 minutes of its addition. However, if the concentration of chlorine exceeds its demand, કદાચ કોઈ હોય મેજર નથી કે રેન્ડમલી એડ કરતા ગયા ક્લોરિન વોટરમાં એડ કરતા ગયા, તો શું થશે? તો જે ટેસ્ટ જે છે એ ખરાબ થઈ જાય, સ્મેલ જે છે બહુ ખરાબ આવે છે.
ઓકે, કદાચ કોઈ સ્વિમિંગ પુલ ગયું હોય, જે પબ્લિક સ્વિમિંગ પુલ જે છે એમાં ખબર અમુક સ્મેલ આવવા માંડે છે, રેડી, ખરાબ સ્મેલ આવે છે, કોઈ એક્સપિરિયન્સ કર્યું હશે, રેડી. સ્મેલ જે છે ક્લોરીનનો એક્સેસ યુઝ જે છે એના કારણે પણ તમને થઈ શકે છે, રેડી. હવે જે હાર્મફુલ છે આપણા માટે પણ હાર્મફુલ છે, ઓકે. હવે બીજી એક હું એમ કહું, કદાચ ક્લોરિનેશન ન કરવું હોય તો બીજું એક ઘરે જ આપણે ઇઝીલી કરી શકીએ, એ છે સિમ્પલ બોઇલિંગ. વોટરને બોઇલ કરી નાખો, એટલીસ્ટ હું એમ કહું કે 15 મિનિટ્સ, 10 to 15 મિનિટ્સ માટે વોટરને બોઇલ કરી નાખો. મોટા ભાગના બેક્ટેરિયા જે છે એ કિલ થઈ જશે, બરાબર. હવે મિકેનિઝમ હું એમ ડિસ્કસ કરું, ક્લોરીન નહીં, ઓકે. જ્યારે વોટર રિએક્ટ કરશે ત્યારે ક્લોરીન જે છે એ હાઇપોક્લોરસ એસિડની અંદર કન્વર્ટ થશે. હવે એ શું કરશે, જે ફટાફટ જે નેસન્ટ ઓક્સિજન છે એને રિલીઝ કરશે. હવે નેસન્ટ ઓક્સિજન શું કરશે, જે સેલ્યુલર કમ્પોનેન્ટ્સ જે છે, ઓકે, માઇક્રો ઓર્ગેનિઝમ્સના, એને ઓક્સિડાઇઝ કરી નાખશે, બરાબર છે. પણ ઘણી વાર આમાં સ્પોર્સ જે છે રહી જતા હોય છે એ પ્રોસેસની અંદર. Okay. Now the next one is the ozone. Use of ozone. Now ozone, as you know, it's a relatively unstable molecule, a free radical of oxygen, which readily gives off one atom of oxygen, providing a powerful oxidizing agent, which is toxic to most waterborne organisms. It is very strong and broad spectrum disinfectant that is used widely in Europe. It is an effective method to inactivate harmful protozoans also that form cyst. Also works well against almost all other pathogens. ઓક્સિજન માંથી બધાને ખ્યાલ છે જે યુઝ થવાનું છે ઓઝોનને બનાવવા માટે, બરાબર છે. હવે એક છે એક કોલ્ડ ઇલેક્ટ્રિકલ ડિસ્ચાર્જ ઓર યુવી રેઝનો યુઝ કરી શકીએ, બરાબર છે. અને ખાસ જો ઓઝોન તમે યુઝ કરો છો એ તમે સાઇટ ઉપર જ બનાવવું પડશે, અને ઓઝોન જે છે વોટરમાં તમે રિલીઝ કરશો. હવે એડવાન્ટેજીસ લઈએ, એમાં એના બાય પ્રોડક્ટ્સ જે ફોર્મ થાય છે એ ડેન્જરસ નથી જેટલા ક્લોરિનેશનમાં થાય છે, ઓકે. અને એ જ બીજા જે પ્રોબ્લેમ જેટલા ક્લોરિનમાં આવે છે એટલા પ્રોબ્લેમ્સ એમાં આવતા નથી. એટલા માટે જ ઓઝોન જે છે એ યુઝ થાય છે. એટલા માટે જ ઓઝોન ડ્રિંકિંગ વોટર પ્લાન્ટ્સમાં પણ અત્યારે યુઝ થાય છે. અને ઘણી બધી ગવર્મેન્ટ એજન્સીઝ જે છે એને પણ ઓઝોનેશનને જે છે એ સેફ ટેકનિક જે છે એ ખાલી વોટરની, ઇવન સ્ટોરેજ એન્ડ પ્રોસેસિંગ ઓફ ફૂડ જે છે એમાં પણ રિકમેન્ડ કર્યું છે. ઘણી બધી એજન્સીઝ છે એને પણ, ગવર્મેન્ટ એજન્સીઝ. નેક્સ્ટ ઇઝ ધ યુવી રેઝ. UV rays જે છે it's a very effective method in activating cyst as long as the water has low level of color, so the UV can pass through without being absorbed. So but એક main disadvantage એ ઓઝોન, બરાબર, કઈ રેસિડ્યુઅલ ડિસઇન્ફેક્શન का રહેશે નહીં, એટલે પાછળથી કદાચ કોઈ કન્ટામિનેશન આવી જાય તો વોટર જે છે ફરીથી તમારે ટ્રીટ કરવું પડશે. So because neither ozone nor UV radiation leaves residual disinfectant in water, it is sometimes necessary to add residual disinfectant after they are used, and this is often done through addition of chloramines, okay, which is discussed about is used as a primary disinfectant. Ready? હવે એક ડાયાગ્રામ સમજીએ. હું તમને ખબર મેં એક્ઝામ્પલ ક્લાસમાં આપ્યું હતું, એક સિલિન્ડર ટાઈપ હશે. હવે આ જે છે એક સિલિન્ડર છે જેની અંદર આ વોટર જે છે એ પાસ થાય છે. અહીંયા વોટર હું એમ એક્ઝામ્પલ કહું કે અહીંથી એન્ટ્રી થાય છે તો અહીંથી પાઇપિંગમાં વોટર કદાચ જે છે બહાર આવે. જેમ કે અહીંયા આપેલું છે આ ડાયાગ્રામની અંદર વોટર ઇન આવશે, અહીંથી વોટર જે છે એ આઉટ થશે, બરાબર. હવે યુવીની જે રેન્જ જે છે જે અરાઉન્ડ 260 ની આજુબાજુની રેન્જ જે છે એ યુઝ થશે, એ બેઝિકલી આ પ્રોસેસની અંદર યુઝ થશે. હવે અહીંયા જે બેક્ટેરિયા છે કોઈ પ્રેઝન્ટ હશે એને
કિલ કરી નાખશે. અને વચ્ચેનો પોર્શન જે છે અહીંયા જે તમને દેખાય છે એ છે યુવી લાઇટ, ઓર તમે કહી શકો છો યુવી લેમ્પ, જેનું વર્ક શું છે? જેનું વર્ક છે બેક્ટેરિયા જે પ્રેઝન્ટ છે એને કિલ કરવા. સો આ વિડીયોની અંદર આપણે ડિસ્કસ કર્યું એ છે ડિસઇન્ફેક્શન પ્રોસેસ ઓફ વોટર પ્યુરિફિકેશન. એની અંદર 3 ટેકનિક્સ જે છે, એક છે ઓઝોનેશન, યુઝ ઓફ યુવી રેઝ એન્ડ ક્લોરિનેશન, વિચ ઇઝ યુઝ ફોર ડિસઇન્ફેક્શન ઓફ વોટર. હવે આ પ્રોસેસ પૂરી થાય પછી વોટર જનરલી પોર્ટેબલ જ હોય છે. હા, સિવાય કે કોઈ કન્ટામિનેશન, એક્સટર્નલ કન્ટામિનેશન ગમે એ રીઝનથી કે એન્ટર થઈ જાય તો પ્રોબ્લેમ જે છે એ ક્રિએટ કરી શકે છે. And in the next lecture we'll discuss about the standard as per BIS. કેના સ્ટાન્ડર્ડ્સ? વોટર ક્વોલિટી સ્ટાન્ડર્ડ્સ. બરાબર, મેં એનું ડોક્યુમેન્ટ્સ પણ તમારી સાથે શેર કર્યું છે. ઇવન તમારે ડાઉનલોડ તમારે જાતે કરવું હોય તો BISની વેબસાઇટ ઉપરથી મળી જશે. હવે BIS સ્ટાન્ડર્ડ્સ ફોર વોટર ક્વોલિટી જે છે એ લિંક ઉપર આવી ગઈ હશે વિડીયોમાં, તમે રાઇટ હેન્ડ સાઇડ ઉપર ચેક કરી શકો છો. That's all. Thank you.